રસોઈની રંગતમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવવાના છીએ ટોપરા પાક। ટોપરા પાક છે એ ઝડપથી અને સરળ રીતે બની જાય છે। ચાલો આપણે એની તૈયારી કરી લઈએ। સૌપ્રથમ આપણે ચાસણી બનાવીશું। ચાસણી બનાવવા માટે હું 1 બાઉલ જેટલી આમાં ખાંડ ઉમેરીશ, એટલે 1 બાઉલથી થોડી ઓછી છે। આપણે એને વાસણમાં એડ કરી દઈએ। ખાંડ ડૂબે એટલું પાણી ઉમેરીશું। ચાસણીને આપણે ઉકળવા મૂકશું। ચાસણી આપણે 1 તારની બનાવવાની છે। ચાસણી આપણી સરસ રીતે બની ગઈ છે। આપણે એને સાઈડમાં રાખી દેશું અને ટોપરા પાક માટેની અન્ય તૈયારી કરી લેશું। બીજા એક અન્ય વાસણમાં આપણે 1 બાઉલ જેટલું દૂધ ઉમેરીશું। દૂધ ગરમ થાય ત્યારબાદ આપણે એમાં 1 કપ જેટલું ટોપરાનું છીણ છે એ એડ કરશું। અડધો બાઉલ જેટલો વધારે એડ કરશું। ટોપરાના છીણમાં આપણે દૂધ ઓછું લાગે છે એટલે આપણે અડધો બાઉલ જેટલું દૂધ એડ કરશું। દૂધને સરસ રીતે ટોપરા સાથે મિક્સ કરી લેવાનું છે। દૂધ સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એમાં અડધા બાઉલ જેટલું મિલ્ક પાવડર છે એ એડ કરશું। જો તમારે મિલ્ક પાવડર એડ ન કરવો હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો। તો તમારે દૂધ છે એ ફૂલ ફેટ વાળું લેવું પડશે। મિલ્ક પાવડરને પણ સરસ રીતે આપણે ટોપરા ભેગું મિક્સ કરી લેવાનું છે। મિલ્ક પાવડર છે સરસ રીતે મિક્સ થઈ ગયું છે। પાવડરના ગાંઠા ન રહે એ રીતે આપણે એને મિક્સ કરી લેવાનું છે। આપણું મિલ્ક પાવડર છે એ સરસ રીતે મિક્સ થઈ ગયો છે। ત્યારબાદ આપણે એમાં સ્વાદ માટે એલચી ઉમેરીશું। એલચી ઉમેર્યા બાદ આપણે એમાં જે ચાસણી બનાવેલી હતી એને એડ કરી દઈએ। ટોપરા પાકને થોડો કલર આપવા માટે આપણે કલર એડ કરશું। દૂધમાં મેં પલાળેલો હતો, પાવડર ફોર્મમાં કલર હતો એટલે મેં દૂધમાં પલાળેલો હતો। હવે આપણે સરસ રીતે બધી વસ્તુ મિક્સ કરી લેશું। ચાસણી ઉમેરવાથી આપણો ટોપરા પાક છે થોડો ઢીલો થઈ જશે, પણ આપણે એને મધ્યમ આંચ ઉપર ગરમ કરવાનો છે। તમે જોઈ શકો છો સરસ રીતે એકદમ ઘટ્ટ થઈ ગયો છે। હવે આપણે એમાં 2 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરીશું, જેથી કરીને આપણે બજાર જેવો સ્વાદ આવે। ઘીને પણ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે। ત્યારબાદ આપણે એને એક વાસણમાં ટ્રાન્સફર કરી લેશું। તમારી પાસે જે વાસણ અવેલેબલ હોય એમાં ટ્રાન્સફર કરી લેવાનું છે। આપણે એને સરસ રીતે પાથરી લેવાનું છે। સરસ રીતે થઈ જાય ત્યારબાદ આપણે એમાં પિસ્તા ઉમેરીશું। પિસ્તાથી આપણે એને ગાર્નિશિંગ કરી લઈએ। ઠંડુ પડે એટલે ત્યારબાદ આપણે એમાં કાપા પાડીશું। આપણો ટોપરા પાક છે એ ઠંડો થઈ ગયો છે। આપણે એમાં સ્ક્વેર આકારના કાપા પાડી લઈએ। એકદમ સરસ રીતે સોફ્ટ બનેલો છે। હવે આપણે એનો એક પીસ ઉપાડીને જોશું આપણો ટોપરા પાક કેવો બનેલો છે। તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ, એકદમ ટેક્સચર પણ સરસ છે અને કલર પણ સરસ આવેલો છે। હવે આપણે એને એક પ્લેટમાં ગાર્નિશિંગ કરશું। ટોપરા પાકના પીસ આપણે લઈ લીધા છે। ઉપરથી આપણે અહીંયા સુધી પહોંચી ગયા હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં।
તમે પણ ઘરે બનાવો ટોપરા પાક.